નમસ્કાર. 17 સપ્ટેમ્બર, આજનો દિન મહિમા. ફ્રાન્સિસ ચિચેસ્ટ, એકલ પંડે પૃથ્વી પ્રદક્ષિણા કરનાર સાગર ખેડુ સર ફ્રાન્સિસનો જન્મ 17 સપ્ટેમ્બર 1901 ના રોજ ઇંગ્લેન્ડમાં થયો હતો. ઉચ્ચ અભ્યાસ કરી માટીમાંથી સોનું ગાળવાનું અને સ્થાવર મિલકતોનો વ્યવસાય કરવાનું કામ કરી પુષ્કળ આવક મેળવતા થઈ ગયા. ઉડ્ડયનની તાલીમ લઈ એક હવાઈ જહાજ ખરીદ્યું. ઇંગ્લેન્ડથી ઓસ્ટ્રેલિયાના ઉડ્ડયનો કર્યા. તેવામાં વિશ્વભરમાં મંદીનું મોજું ફરી વળ્યું. હવાઈ સાહસોને એક બાજુ મૂકી સાગર સાહસો તરફ પોતાનું ચિત્ત વાળ્યું. દરમિયાન એટલાન્ટિક પાર પાડવાની હરીફાઈ યોજવામાં આવી. 2000 કિલોમીટરના તોફાની સાગરને પાર કરવાની સ્પર્ધામાં પ્રથમ આવ્યા. ત્યારબાદ એકલે હાથે હોડી દ્વારા પૃથ્વીની પ્રદક્ષિણા કરવાનો આત્મનિર્ણય કર્યો. પોતાની અપ્રતિમ સાહસવૃત્તિને સંતોષવા એમણે તોફાની જલમાર્ગ પસંદ કર્યો. દિવાલો જેવા મોજા ઉછાળતા અને ધુમ્મસથી ઘેરાયેલા સાગરને પાર કરી એમણે પ્રવાસ ચાલુ રાખ્યો. પ્રવાસ દરમિયાન ઇંગ્લેન્ડની રાણી ઇલિઝાબેથે એમને નાઇટહુડનો ખિતાબ આપ્યો. સર ફ્રાન્સિસના અદમ્ય ઉત્સાહ, અજબ હિંમત અને અગાધ શ્રદ્ધાએ એના સાહસોને એક પછી એક વિજય શૃંગો પ્રાપ્ત કરાવ્યા. ઈસવીસન 1972માં એટલાન્ટિક નૌકા સ્પર્ધા દરમિયાન જ તબિયત અસ્વસ્થ થતા પરત જવું પડ્યું અને તેમનું નિધન થયું. તેઓ કહેતા, જેમાં કશું પુરુષાર્થ જ ન રહ્યો હોય તેવું કશું પણ કરવાનો કોઈ અર્થ નથી.